સંજય વિદ્યાલયમાં તમારું સ્વાગત છે. આપણે આગળ પ્રેયર્સ ની અંદર એક પ્રેયર્સ જોઈ ગયા હતા. કઈ પ્રેયર્સ હતી તે? ગોડ બી ઇન મી, એટલે ભગવાન તમે મારામાં રહો, ક્યારે એક મારા મગજમાં રહો, મારી આંખમાં રહો, મારા કાનમાં રહો, આવું આપણે જોઈ ગયા, મારા વિચારમાં રહો, ચાલવામાં રહો, આવું બધું આપણે એક પ્રાર્થના છે તે જોઈ ગયા હતા. આજે આપણે બીજી એક પ્રેયર્સ જોવાની છે, તેનું નામ છે વિસ્પર ઓફ પ્રેયર, એટલે કે પ્રાર્થના આપણે ગુણગણાવી, ક્યારે ગુણગણાવવાની છે એટલે કે ધીમે ધીમે બોલવાની છે, તો તે આપણે આમાં આપણે જોવાનું છે. તો સૌ પ્રથમ શું કીધું છે? વિસ્પર ઓફ પ્રેયર ઇન ધ મોર્નિંગ. વિસ્પર એટલે શું છે? ગણગણાવો. આપણે ધીમે ધીમે જે બોલીએ છીએ ને, હાલતા ચાલતા જે ધીમે ધીમે બોલીએ છીએ એને શું કહેવાય છે? ગણગણાવો. એટલે કે ક્યારે ગણગણાવવું કહે છે? વિસ્પર ઓફ પ્રેયર, પ્રેયર એટલે કે પ્રાર્થના, ત્યારે ઇન ધ મોર્નિંગ. મોર્નિંગ એટલે શું થાય? સવાર, સવારમાં, એટલે કે સવારમાં પ્રાર્થના આપણે બોલવાની છે, ગણગણાવવાની છે. વિસ્પર પ્રેયર એટ નૂન, નૂન એટલે શું થાય? બપોરનો સમય, એટલે કે બપોરના સમયે આપણે પ્રાર્થના બોલવાની છે. વિસ્પર પ્રેયર ઇન ધ ઇવનિંગ, ઇવનિંગ એટલે શું થાય? સાંજ થાય છે, સાંજનો સમય છે એને ઇવનિંગ કહેવામાં આવે છે. તો કે આપણે ક્યારે પ્રાર્થના ગણગણાવવાની છે? સાંજના સમયે, એટલે કે વિસ્પર પ્રેયર સાંજના સમયે આપણે પ્રાર્થના ગણગણાવવાની છે. આપણા માટે કરતા હોય, કારણ કે આપણે ફેમિલી માટે કરતા હોય,
પપ્પા છે ભાઈ બહેન છે એ બધાને તમે સારા એવા આશીર્વાદ આપજો. તો સમજાઈ ગયું? આ કાલે બે પ્રાર્થના જોઈ હતી, આજે આપણે બીજી પ્રાર્થના જોઈએ. આજે ના તમને ન આવડતા હોય એવા શબ્દ છે અને આ ગુરુવાર ગુરુનું પણ શું કરવાનું છે, આ પ્રાર્થના મેં તમને જે સમજાવી છે તે પ્રાર્થનાને આ પ્રેયરને ભાષાંતર સહિત તમારે નોટબુકમાં લખવાની છે. કઈ રીતના? પહેલા ઇંગ્લિશની લાઈન લખવાની અને નીચે તેનું ભાષાંતર કરવાનું, પછી આ લાઈન લખી અને નીચે તેનું ભાષાંતર કરવાનું. આ રીતે રાખીએ આ પ્રેયર છે તેને ભાષાંતર સહિત તમારે તમારી નોટબુકમાં લખવાની છે. ઓકે.